एक सफेद मलमल के कोटनना कापड़नो टुकड़ो पाथरी तेमां 1 कप राजगरानो लोट उमेरवानो छे। लोट उमेर्या पछी हवे कापड़ना सामसामा कोर्नर भेगा करी आ रीते कापड़नी गांठ बांधी आवी पोटली बनावी लेवानी छे। जोता तो ख्याल आवी जाय के आ तो चकरी बनवानी तैयारी थई रही छे, पण आ चकरी घऊं के चोखानी नथी बनी रही, राजगरानी फराળી चकरी छे। मनमा तो थाय के राजगरानी वानगी बनावी आम पण अघरी छे, तो पछी चकरी पण हाँ फराळ के उपवासमां खावा माटे तेल भराया वगरनी क्रिस्पी अने मोंमां मूकता ज ओगળી जाय तेवी फरसी आवी राजगरानी चकरी बनावी होय ने तो आ विडियोमां आपेली नानी नानी टिप्स फॉलो करशो ने तो मारी जेम ज तमाराथी पण राजगरानी चकरी घरमां एकदम सहेलाईथी बनावी शकाशे। घऊनी चकरी बनावा माटे आपणे जे रीते लोटनी पोटली बांधी अने बाफीए छीए ने बस एम ज राजगराना लोटनी पोटली वળી जाय ने एटले हवे कूकरना एक खानामां आ रीते पोटली गोठवी दઈએ। हवे कूकरमां तळिये पाणी अने स्टेन्ड उमेर्या पछी आ लोटनी पोटलीवाळुं खाનું छे ने ते गोठवी देवानुं छे अने उपरथी आ खानाने ડીશ पण ढांकी दईशुं जेथी बफावा समये आ लोटमां पाणी न जाय अने लोट कोरो ज बफाय। कूकरનું ઢાંકણ ઢાંકી અને ગેસની મીડિયમ ફ્લેમ પર 3 સીટી કરી લઈશું। કૂકરમાં સીટી થઈ અને ઠંડુ થયા પછી પ્રથમ કૂકરના ખાનાને ઢાંકેલી ડીશ બહાર કાઢશું। હવે પોટલીવાળું ખાનું પણ કૂકરમાંથી બહાર કાઢી લઈએ અને ત્યાર પછી એક ડીશ પર પોટલી રાખી દઈએ અને લોટની પોટલી છે ને તેની ગાંઠ ખોલી લેવાની। પોટલી એકદમ ગરમ છે માટે ખોલ્યા પછી બફાયેલો લોટને ચપ્પુ વડે આ રીતે મોટા ટુકડામાં કટ કરી અને છૂટો કરી લેવાનો છે જેથી અંદરથી વરાળ દૂર થઈ જાય। टुकड़ा थयेला लोटने ठंडो करवा माटे हवे कापड़मांथी ડીશમાં ट्रांसफर करी देवानुं। लोट हाथथी अडकी शकाय ने तेवो ठंडो थई जाय ने त्यार पछी हाथथी ज आ रीते जरा जरा प्रेस करशुं ने तो लोटना गांगड़ा छे ने तो छूटा पड़ी जशे अने आवो छूटो छूटो लोट थई जशे। बधो ज लोट छे ने ते लगभग छूटो थई गयो छे पण सहेज सहेज एवा गाठा रह्या होय ने तो दस्ता वडे आ रीते जरा जरा प्रेस करी लेवानुं जेथी रह्या सह्या गाठा पण छूटा पड़ी एकदम सरस अलग थई जशे अने स्मूथ लोट बनी जशे। जुओ અહીં બાફેલો લોટ છૂટો પડી અને ભૂકો પણ થઈ ગયો છે। તો જે વાસણમાં આપણે ચકરી માટેનો લોટ બાંધવો છે ને તે વાસણ પર ચાળણી કે ગળી રાખી દેવાની। હવે બધો વાટેલો આ લોટ છે ને તે ચાળણીમાં ઉમેરી દઈશું અને ચાળી લેવાનો છે। આ રીતે ચાળવાથી બાફેલો રાજગરાનો લોટ છે ને તે ચડાઈ અને એક સરખો સ્મૂથ થઈ જશે જેમાંથી ચકરી છે ને એકદમ સ્મૂથ બનાવી શકાશે। જુઓ ચડાયા પછી રાજગરાના લોટની સહેજ એવી ફોતરી હશે ને તો તે ઉપર અલગ થઈ ગઈ છે, નીચે સ્મૂથ લોટ મળ્યો છે। તો અહીં 1 કપ બાફેલા રાજગરાના લોટમાં આ ચકરી ક્રિસ્પી અને તેલ ભરાયા વગરની કોરી બનાવવા માટે તેમાં 1/4 કપ મોરૈયાને પીસી તેનો પાવડર બનાવી અને ઉમેરવાનો છે। હવે ચકરી ટેસ્ટી બનાવવા માટે મસાલામાં આ લોટમાં 1 ટીસ્પૂન સફેદ તલ, 1 ટીસ્પૂન લીલા મરચાંની પેસ્ટ ઉમેરશું। જો ફરાળમાં આદુ ખાતા હોય ને તો સાથે ઉમેરવાનું અને તીખાશ પણ પસંદ હોય ને તે પ્રમાણે લીલા મરચાંનું પ્રમાણ રાખવાનું। સાથે 1 ટીસ્પૂન કાળા મરીનો પાવડર, 3/4 ટીસ્પૂન સિંધાલું મીઠું ઉમેરી સાથે 1 ટીસ્પૂન દહીં પણ ઉમેરશું। હવે હાથ વડે જ ઉમેરેલા મસાલાને આ બાફી અને ચાળેલા લોટમાં મિક્સ કરી લઈએ। મસાલા મિક્સ કર્યા પછી અહીં 1/2 કપ પાણી લીધું છે, તેમાંથી જોઈતું પૂરતું પાણી ઉમેરી એકદમ ધ્યાન રાખી આ લોટ બાંધવાનો છે। રાજગરાની ચકરી બનાવવામાં લોટ બાંધવામાં જો ઓછું પાણી ઉમેરશું ને તો લોટ કઠણ બંધાશે અને તેમાંથી બનતી ચકરી છે ને તે એકદમ ચવડ બનશે અને જો પાણી વધારે થઈ અને સોફ્ટ લોટ બંધાઈ જશે ને તો ચકરી બન્યા પછી તેમાં તેલ ભરાઈ જશે અને તે પોચી રહેશે। માટે આ લોટ માટે પાણીનું પરફેક્ટ માપ કહું ને તો 1 કપ રાજગરાના લોટ અને 1/4 કપ મોરૈયાના લોટ સામે 1/2 કપ પાણી ઉમેરશો ને તો પરફેક્ટ ચકરી બને ને તેવી મીડિયમ કન્સિસ્ટન્સીનો લોટ બંધાઈ જશે। બસ લોટ બંધાઈ ગયા પછી હવે સેવ પાડવાનો સંચો લઈશું અને તેમાં ચકરી પાડવાની પ્લેટ વાપરશું। હવે સંચાની અંદરની સાઈડ સહેજ એવું તેલ પણ લગાવી લેવાનું છે જેથી લોટ ચીપકે નહીં। બંધાયેલો લોટ છે ને તે હવે સંચામાં ઉમેરી દઈશું અને ત્યાર પછી ચકરીની પ્લેટ ગોઠવી અને ઉપરથી ઢાંકણ પણ ફિટ કરી દઈએ। તમે કહેશો કે હવે ચકરી તો સહેલાઈથી બની જશે, પણ પરફેક્ટ રાજગરાની ચકરી બનાવવા માટે ચકરીને વ્યવસ્થિત પાડવી અને તળવી એ જ ટ્રીકી છે, માટે આગળનો વિડીયો છે ને તે ખાસ જોજો। રાજગરાનો લોટ છે ને માટે આ ચકરી બનાવવા માટે જ્યાં ચકરી પાડવી હોય ને તે સરફેસ ઉપર આ રીતે પ્લાસ્ટિક કે પછી પોલિથીન ફેલાવી દેવાનું છે। હવે મશીન વડે આ રીતે ધીમે ધીમે ચકરી પાડવાની શરૂઆત કરવાની। રાજગરાના લોટમાં બાઇન્ડિંગ નથી આવતું માટે અહીં બતાવ્યા પ્રમાણે પરફેક્ટ લોટ બંધાશે ને તો જ ચકરી વ્યવસ્થિત પડશે અને ચકરી પાડતા પાડતા વચ્ચે બ્રેક પણ થઈ જશે, માટે એકદમ ધીરજપૂર્વક સંભાળી અને ધ્યાન રાખી આ રીતે ચકરી પાડવાની છે।
અહીં મેં ધીમે ધીમે કરી એકસાથે 8 થી 10 નંગ ચકરી પાડી અને તૈયાર કરી લીધી છે. બધી જ ચકરી એકસાથે ના પાડતા હવે આટલી ચકરી છે ને તે પહેલાં તળશું. પણ સૌથી વધારે અઘરું કામ છે આ ચકરીને પ્લાસ્ટિકમાંથી અલગ કરવાનું. હાથ વડે ચકરી ઉપાડશું ને તો તે ચોક્કસ તૂટી જ જવાની. માટે તમને એકદમ સહેલી રીત બતાવું. તવેથું અથવા તો એકદમ ફ્લેટ ચમચા વડે પાડેલી ચકરીને ધીરે રહી પ્લાસ્ટિક પરથી આ રીતે લઈ લેવાની. હવે તવેથા પર જ રહેલી ચકરીને મીડિયમથી હાઈ ફ્લેમ પર ગરમ થયેલા તેલમાં આ રીતે તુરંત જ ઉલટો કરી અને ઉમેરી દેવાની. આ રીતે રાજગરાની ચકરી તૂટ્યા વગર આખી પણ રહેશે અને ગરમ તેલમાં ધીરે ધીરે તળાઈ અને ઉપર પણ આવી જશે. બસ આ જ રીતે પહેલાં મેં 2 ચકરી તેલમાં ઉમેરી અને ટ્રાય કરી છે. ઉપર આવેલી ચકરીની સાઈડ ચેન્જ કરશું અને ત્યાર પછી ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ કરી અને સાઈડ ચેન્જ કરતા જઈ અને ચકરી તળાવવા દઈએ. અહીં ખાસ ધ્યાન એ રાખવાનું કે ચકરી તેલમાં ઉમેરીએ ને ત્યારે તેલ એકદમ ગરમ હોવું જોઈએ અને તેલમાં ઉમેર્યા પછી ચકરી તેલમાં ઉપર આવી જાય ને એટલે ગેસની ફ્લેમ છે ને તે લો ટુ મીડિયમ કરી નાખવાની અને તેમાં ચકરી તળાવવા દેવાની, જેથી તે અંદર સુધી ક્રિસ્પી પણ થઈ જાય. ટોટલ 3 મિનિટ સુધી તળાયા પછી એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન કલરની ચકરી તળાઈ ગઈ છે અને ચકરી એકદમ પરફેક્ટ તળાઈ જશે ને એટલે આ રીતે તેલમાં ઉપર તરવા લાગશે, જેથી ખ્યાલ આવી જશે કે ચકરી તૈયાર થઈ ગઈ છે. આ સમયે ગોલ્ડન બ્રાઉન રાજગરાની ચકરી તેલમાંથી નિતારી અને બહાર કાઢી લેવાની છે અને ટિશ્યુ પેપર પર કાઢી લઈશું, જેથી તેમાંથી રહ્યું સહ્યું તેલ છે ને તે પણ શોષાઈ જાય. આ જ રીતે બાકી બનાવેલી ચકરીને પણ એક પછી એક તવેથા વડે ઉચકાવતા જવાની અને આ રીતે એકદમ ગરમ તેલમાં ઉમેરતા જવાની છે. એકી સાથે કઢાઈમાં વધારે ચકરી ના ઉમેરતા, બસ લગભગ 4 થી 5 જ ચકરી એકસાથે ઉમેરી અને તળાવવા દેવાની છે. આટલું ધ્યાન રાખવા છતાં પણ ક્યારેક આવી રીતે એકાદ ચકરી તળાવવા સમયે છૂટી પણ પડી જશે. પણ રાજગરાની આ ચકરી બનાવવાની થોડી રીત તો અઘરી છે, પણ તમે નહીં માનો, બન્યા પછી એકવાર આ ફરાળી રાજગરાની ચકરી ચાખશો ને એટલે તેનો સ્વાદ છે ને તે મોંમાં ચોક્કસ રહી જ જશે. અહીં આ જ રીતે મેં બધી ચકરી બનાવી અને તૈયાર કરી લીધી છે. બન્યા પછી ચકરી હાથમાં લઈ અને ટુકડો કરશો ને જુઓ એકદમ ફરસી ક્રિસ્પી સાથે જરા પણ તેલ ભરાયા વગરની એકદમ કોરી રાજગરાની ફરાળી ચકરી બની તૈયાર થઈ ગઈ છે. તો હું તો ખાસ પર્સનલી તમને કહીશ કે પુરુષોત્તમ માસ કે શ્રાવણ માસમાં વેફર કે બટેટાના ચેવડો ખાવાને બદલે આ રીતે ચકરી બનાવી અને રાખી દેશો ને તો જ્યારે પણ ભૂખ લાગે ને ત્યારે ખાવા થશે. અને સાથે સાથે જેને ઉપવાસ કે ફરાળ નહીં હોય ને તેને પણ એટલી જ ભાવશે, એટલી ટેસ્ટી બને છે. મારા ઘરમાં તો બધાને એટલી ભાવીને કે તુરંત જ પૂરી થઈ ગઈ. તો આ પુરુષોત્તમ માસ અને શ્રાવણ માસમાં એકવાર તો આ ચકરી જરૂરથી બનાવજો અને એકવાર બનાવશો ને તો તમે વારંવાર ચકરી બનાવતા થઈ જશો, એ વાત ચોક્કસ. તમને આ રાજગરાની ચકરી બનાવવાની રેસીપી કેવી લાગી કોમેન્ટ બોક્સમાં લખી અને જરૂરથી કહેજો. સાથે જ રેસીપી ગમી હોય ને તો લાઈક કરી અને શેર કરજો. અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી અને અમારા ફેસબુક પેજને લાઈક કરી અને ફોલો કરજો, જેથી આવે અનેક ઉપયોગી રેસીપીના અપડેટ્સ તમને તુરંત જ મળે. ફરી મળશું ઉપયોગી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.